वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओमवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरि कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधाज भक्तों ने खूब हेत थी जय श्री स्वामी नारायण। श्री हरिचरित्रामृत सागर पूर चौथू तरंग 54 भगवान श्रीहरि नागड़का पधारिया छे, रंग उत्सव करवा माटे तैयार थशे। ए प्रसंग आ तरंग में आपणे श्रवण करीशुं। श्री हरि कहे संत से बात कहत में ते हा। उत्तम रूप तुम सुनिए करी परम ही स्नेह। श्री हरि कहे संत से बात कहत में ते हा। उत्तम रूप तुम सुनिए करी परम ही स्नेह। उत्तम रूप तुम सुनिए करी परम ही स्नेह। बात कहत में तेह, यहां पर मुक्तानंद स्वामी ने मैं शब्द से, मुक्तानंद स्वामी कहते हैं मैं मुक्तानंद स्वामी। उत्तम रूप दादा खाचर, तुम्हें यह बात बताता हूं, बहुत ध्यान से सुनो, बड़ी अद्भुत बड़ी प्यारी यह बात है। हूँ मुक्तानंद स्वामी परम स्नेह थी बात कहूँ छू, हे दादा खाचर तमे ध्यान थी सांभळो। आ सागर ग्रंथ एटला माटे सिरमोर ग्रंथ छे। आ ग्रंथ में भगवान श्रीहरिना सौथी वधारे मां वधारे प्रसंगो अने उपदेशो एनो संग्रह थयो छे। स्वामीनारायण संप्रदायनो आटलो विशाळ काय बीजो कोई ग्रंथ नथी, 1,00,000 करता पण वधारे चोपाय आ ग्रंथ मां छे। 1,00,000 करता पण कहेवाय छे के विशाळ मां विशाळ ग्रंथ होय तो महाभारत, संस्कृत मां महाभारत लखायो, भगवान व्यासे महाभारत में 1,00,000 श्लोक लख्या छे। परंतु सद्गुरु आधारानंद स्वामीए सर्वोपरि भगवान श्रीहरि एना सर्वोपरि महिमा ने गानारो सर्वोपरि ग्रंथ लखवानो निर्धार कर्यो। सर्वोपरि भगवान एनो महिमा सर्वोपरि अने महिमा गानारो ग्रंथ पण सर्वोपरि लखवानो नक्की कर्यो। अने स्वामीनो संकल्प हतो कि श्रेष्ठ में श्रेष्ठ मोटा में मोटो ग्रंथ महाभारत एना करता पण विशाळकाय ग्रंथ बने। अने स्वामीनो संकल्प पूरो थयो, 1,00,000 करता वधारे चोपाई आ ग्रंथ में छे। स्वामीनो हस्तलिखित मूल ग्रंथ जो मुकवामां आवे तो माणसनी हाइट करता ए ग्रंथनी हाइट वधी जाए, आटलो विशाळ ग्रंथ आपणा दादा गुरु एटले के सद्गुरु आधारानंद स्वामीए लख्यो छे। आवा महान सद्गुरुना चरणों में आपणे वंदन करिए त्यारे आजना जेवी लाइटो नहोती, आजना जेवी पेनो नहोती, आजना जेवा पेपर नहोता, आजना जेवा कॉम्प्यूटर नहोता, सेव थई जाए स्टोर थई जाए, तेम छताय नंद संतोए उजागरा करीने दिवस रात एक करीने महाराजना एक एक चरित्रो संभारी संभारीने
નાનામાં નાની વાત યાદ કરી કરીને આપણા માટે આટલો મોટો વારસો એ સંતોએ આપ્યો છે. આપણે સંતોના ઋણી છીએ. આપણે કાયમને માટે એ સંતોના ઋણાનુબંધમાં બંધાયેલા છીએ. સાગર ગ્રંથ એટલા માટે સિરમોળ છે, એક તો સંપ્રદાયનો વિશાળકાય ગ્રંથ છે, વધારેમાં વધારે મહારાજના ચરિત્રો અને ઉપદેશ. વચનામૃત મહાન ગ્રંથ છે પણ ઉપદેશ એકલો જ છે એમાં. તો કોઈક ગ્રંથ એવા છે કે જેમાં જાજા ચરિત્રો જ છે, આમાં બંને છે, ચરિત્રો પણ છે ઉપદેશ પણ છે. સાથે સાથે આ બીજી ગ્રંથની વિશેષતા એ છે, આ ગ્રંથના વક્તા છે મુક્તાનંદ સ્વામી. મહારાજની સાથે આ પૃથ્વી ઉપર લાંબામાં લાંબો સમય જેમણે વ્યતીત કર્યો હોય એવા મહારાજની વધારેમાં વધારે લીલાના સાક્ષી જો કોઈ સંત હોય તો કોણ છે? મુક્તાનંદ સ્વામી. ધ લોંગેસ્ટ વિટનેસ ઓફ ભગવાન શ્રીહરિ ચરિત્રો. મહારાજના જીવનના સૌથી વધારેમાં વધારે ચરિત્રોના સાક્ષી મુક્તાનંદ સ્વામી છે. નથી પિતા ધર્મદેવ, નથી માતા ભક્તિ માતા, નથી ગુરુ રામાનંદ સ્વામી, નથી ગોપાળાનંદ સ્વામી, નથી બ્રહ્માનંદ સ્વામી. મહારાજના સૌથી લાંબામાં લાંબા ચરિત્રોના સાક્ષી છે સદગુરુ મુક્તાનંદ સ્વામી. અને એ સદગુરુ મુક્તાનંદ સ્વામીના શ્રીમુખે આ ગ્રંથ પ્રગટ થયો. સ્વામીએ દાદા ખાચર જેવા ઉત્તમ શ્રોતા, ભગવાન શ્રીહરિના 500 પરમહંસની માળા એના મેરુ સમાન સદગુરુ મુક્તાનંદ સ્વામી, અને ભક્તોની માળા એના મેરુદંડ સમાન દાદા ખાચર ઉત્તમ શ્રોતા, ઉત્તમ વક્તા. અને એનો જે સંવાદ થયો એ સંવાદને આધારાનંદ સ્વામીએ બરાબર યાદ રાખ્યો, બુદ્ધિમાં સ્થિર કર્યો અને એ સંવાદને સ્વામીએ સતત લખતા ગયા, લખતા ગયા, લખતા ગયા. જીવનના છેલ્લા શ્વાસ સુધી આધારાનંદ સ્વામીએ આ ગ્રંથ લખ્યો છે. વચનામૃતમાં મહારાજે એકવાર ટકોર કરી, હરીશ ભગત મહારાજે એકવાર મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આપણા સંપ્રદાયની પુષ્ટિ તો પોતાના ઈષ્ટદેવના ગ્રંથે કરીને થાય છે. પોતાના જે ઈષ્ટદેવ, એના જે ચરિત્ર, એનો જે મહિમા, એનો જે ઉપદેશ, એના ગ્રંથે કરીને જ પોતાના સંપ્રદાયની પુષ્ટિ થાય. બીજા ગ્રંથથી, બીજી વાતોથી પોતાના સંપ્રદાયની પુષ્ટિ ન થાય. અમે તમને આજ્ઞા કરીએ છીએ કે સ્વામી, તમે ગ્રંથો લખો. મહારાજની આ એક નાની ટકોર, મુક્તાનંદ સ્વામી ધામમાં જવાના હતા ત્યાં સુધી સ્વામીનું શરીર વૃદ્ધ થયું, સ્વામીના હાથમાંથી કલમ પડી જતી, તો પણ મુક્તાનંદ સ્વામી ગ્રંથ લખતા, ધર્માખ્યાન નામનો ગ્રંથ અધૂરો હતો અને મુક્તાનંદ સ્વામી લખતા લખતા ધામમાં ગયા, નિત્યાનંદ સ્વામી પૂરો કર્યો. એ જ પરંપરા આધારાનંદ સ્વામીએ નિભાવી. આધારાનંદ સ્વામી પણ ધામમાં ગયા ત્યાં સુધી સ્વામીએ ગ્રંથ લખ્યો, આ સાગર નામનો મહાન ગ્રંથ સ્વામીના હાથે તૈયાર થયો. આજે આખો સંપ્રદાય આ ગ્રંથનો ઋણી છે. આ ગ્રંથ ન હોત તો ઘણી બધી વાતો, ઘણી બધી મર્મની રહસ્યોની વાતો આપણા સુધી ન પહોંચી હોત. મુક્તાનંદ સ્વામી દાદા ખાચરને કહે છે, હે દાદા ખાચર સાંભળો, આજે વસંત પંચમી છે એટલે મોટો ઉત્સવનો દિવસ છે. ભગવાન શ્રીહરિ સંતોને કહે છે, હે સંતો, તમે ઝાંઝ મૃદંગ લઈને વસંત ઉત્સવના પદ બોલો. હું સત્સંગમાં આવ્યો ત્યાર પછી પહેલી વસંત પંચમી લોજપુરમાં કરી, ત્યારે સદગુરુ રામાનંદ સ્વામી ભોજનગરમાં બિરાજતા હતા. બે વસંત પંચમી સદગુરુ રામાનંદ સ્વામીની સાથે ઉજવી, કાલવાણીમાં આવીને બહુ જ રંગ ઉડાડ્યો હતો. અંતર્યામી રામાનંદ સ્વામી ફરેણી ગામમાં આવીને સ્વધામ પધાર્યા. તે પછીની વસંત પંચમી અમે માણાવદરમાં જઈને કરી. ફરેણી ગામ રામાનંદ સ્વામી, ફરેણી ગામ રામાનંદ સ્વામી,
સ્વધામ ગયે સો અંતરયામી, સ્વધામ ગયે સો અંતરયામી, હમ માણાવદ્ર ગાવ જાયે, વસંત પંચમી કિન રહાયે, વસંત પંચમી કિન રહાયે. મહારાજ ઉત્સવ પ્રિય હતા, આમ પણ કહેવાય છે ઉત્સવ પ્રિયા ખલુ માનવા, જીવ પ્રાણી માત્રનો સ્વભાવ છે ને ઉત્સવો ગમે, આનંદ ગમે, કિલ્લોલ કરવો ગમે, મોજ મસ્તી કરવી ગમે, ચોખ્ખી ભાષામાં કેવું હોય તો પાર્ટી, બરાબર, નાચવું ગાવું, આવું બધું ગમે એને. આ માણસની હેરિડિટીમાં છે, ડીએનએમાં છે, એના બ્લડમાં છે. લોકોની નસને શ્રીજી મહારાજે બરાબર પકડી એમ કહી શકાય. ભગવાન તો પ્રગટ થયા છે, ચાલો ભગવાન રામ પૃથ્વી પર પ્રગટ થયા, કેટલા ઉત્સવ કર્યા એમણે, રાવણને મારવાનો ઉત્સવ કર્યો, વનવાસનો ઉત્સવ કર્યો, એવું જ કહેવાય ને. આમ તો ભગવાન રામચંદ્રજી કેટલા ઉત્સવો કર્યા, કપિલ ભગવાને કેટલા ઉત્સવ કર્યા, એટલી મોટી સાંખ્યની વાતો કરી કે આપણે જો કથા કરવા જઈએ તો બધાને સીધી સમાધિ જ થઈ જાય. હા, ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ પ્રગટ થયા એમણે થોડા ઘણા ઉત્સવો કર્યા. આપણે અન્નકૂટ ઉત્સવ કરીએ છીએ, જલઝીલણીનો સમય કરીએ, થોડા ઘણા. શ્રીજી મહારાજે તો ડગલે ને પગલે ઉત્સવો કર્યા, ડગલે ને પગલે. મહારાજના જીવનમાં ઉત્સવ, ઉત્સવ ને ઉત્સવો જ છે, પરંતુ એમાં પણ મહારાજે સૌથી વધારેમાં વધારે આ પૃથ્વી ઉપર જે ચરિત્રો કર્યા, જે ઉત્સવો કર્યા, એમાં જો કોઈનું નામ હોય તો રંગોત્સવ. કારણ કે રંગે રમવું બધાને ગમે, એ ગુલાલ ઉડતો હોય, વસંતના પદો ગવાતા હોય, આનંદ આનંદ હોય, કોને ન ગમે. મહારાજ વસંત ઉત્સવ એટલો મોટો કરતા, એટલો મોટો કરતા, અને એ જ પરંપરા આજે ચાલુ છે. તમે જાણો છો, હમણાં જ પૂજ્ય ગુરુજીએ નાવલીમાં રંગોત્સવ કર્યો, એ 5000 કે 6000 જેટલા હરિભક્તો હોય, 250 થી 300 ફૂટ દૂર પિચકારી જતી હોય, અને એ પિચકારી ઉડતી હોય, ને પછી સંતો કીર્તનો ગાતા હોય, ને પછી નાવાની જે મજા આવે, એ કઈ બાથરૂમમાં એકલા એકલા થોડી મજા આવે દાદા, હે? ત્યારે જો ઘનશ્યામ દાદાને થઈ ગઈ ને ઈચ્છા કે જવાનું મન થઈ જાય એકવાર જોઈને, હા. અને અમેરિકામાં એવું થાય નહીં દાદા, એ તો ઇન્ડિયા જ જવું પડે. મહારાજે જે રંગોત્સવો કર્યા હતા એ જ પરંપરા આજે પણ સત્સંગમાં શરૂ છે. સંપ્રદાયમાં મોટા પાયે રંગોત્સવ થાય છે. મહારાજ આનંદ કરવાના વિરોધી નહોતા, પણ શ્રીજી મહારાજે લોકોની નસ પણ પકડી, લોકોને શું જોઈએ છે એ પણ આપ્યું, અને કેવી રીતે આપવું એનો પણ વિવેક શીખવાડ્યો. આમાં જ આ તરંગમાં આપણે આગળ સાંભળીશું, બધા ધ્યાનથી સાંભળજો. રંગોત્સવનું જાજુ વર્ણન હજી 2-3 દિવસ ચાલવાનું છે. અમે તો આવતીકાલે મહાપૂજા છે, આવતીકાલ રાત્રે અમે ટેક્સાસ જવા માટે નીકળી જવાના છીએ, હ્યુસ્ટન અને ઓસ્ટિન જવાના છીએ. પૂજ્ય નિષ્કામ સ્વામી આપણને વિશેષ વાતો સંભળાવશે. પરંતુ શ્રીજી મહારાજે વધારેમાં વધારે આ સત્સંગમાં મહારાજ આવ્યા ત્યારથી રંગોત્સવ શરૂ થયા, તે મહારાજ ધામમાં જવાના હતા ત્યાં સુધી રંગોત્સવની લગાતાર પરંપરા ચાલતી જ રહી, ચાલતી જ રહી, ચાલતી જ રહી. અને મહારાજ એક સાથે 2 વાર કરતા, ધૂળેટી ઉપર પણ રંગોત્સવ કરતા અને વસંત પંચમી ઉપર પણ કરતા. અને મહારાજે રંગોત્સવ કેટલા કર્યા હશે એના એટલા બધા નંદ સંતોએ પદો લખ્યા છે, એટલા બધા કીર્તનો લખાયા છે, હોળીના કીર્તનો, વસંતના કીર્તનો, રંગોત્સવના કીર્તનો, બધા એક જ છે. સંતોને મહારાજે કહ્યું કે સંતો વસંતના પદ ગાઓ. ગુરુદેવ રામાનંદ સ્વામીની હાજરીમાં અમે રંગોત્સવ 2 વાર કર્યા, ત્યારબાદ માણાવદર કર્યો, અને ત્યાર પછી આજે વિક્રમ સંવત 1860 સાલની વસંત પંચમી આ ગામમાં આવી છે. કયા ગામમાં? વાહ ભાઈ વાહ, યાદ રાખો છો. આ 4થી વસંત પંચમી અમારી છે, નાગડકા ગામમાં આવી છે. આજે તો ધામધૂમથી ઉત્સવ કરવો છે. કેસુડાનો રંગ બનાવો, આપણે તેને ખૂબ ઉડાડશું, અને પતંગનો રંગ બનાવો. હવે આ પતંગ અને કેસુડા
મૂળ આપણી જે પરંપરા હતી રંગોત્સવની એમાં કેસુડાનો રંગ અને પતંગનો રંગ આ બે જ રંગ વપરાતા. પતંગ એટલે શું તો મધ્ય હિન્દ અને કટક પ્રાંતમાં થતું એક પીળું સુગંધીદાર ઝાડ, જે ઝાડ એના લાકડામાંથી જ ગુલાલ પણ બને છે, જે ઓરિજિનલ ગુલાલ બને એ ઝાડના લાકડામાંથી બને. એ ઝાડનું લાકડું આમ તો કહેવાય કે 20 વર્ષે ઝાડ પાકે, પાક્યા પછીનું લાકડું તૈયાર થાય, એ લાકડાને પાણીમાં બોળી રાખવામાં આવે, એકદમ લાલ ઘૂમ એવો સરસ મજાનો રંગ તૈયાર થાય, પાછો સુગંધીદાર હોય, અને એ રંગ અત્યંત મોંઘો વેચાતો, અત્યંત મોંઘો, ખૂબ સારી એવી કિંમત એની ઉપજતી. પણ આ ભૌતિક યુગ, કૃત્રિમ યુગ, કાલ્પનિક દુનિયા, તમે જુઓ વિદેશી રંગો આવી ગયા, કેમિકલવાળા રંગો આવી ગયા. હવે તો તમને ખબર ને, કોઈનો રંગ એવો લાગી જાય પેલો કેમિકલનો રંગ તો જાય પણ નહીં. કેસુડાનો રંગ, કેસુડાથી નાવાથી કેટલા બધા પ્રકારના રોગ જતા રહે છે. આપણે વર્ષો પહેલા વડોદરામાં રંગોત્સવની સભા હતી ત્યારે વાત કરી હતી મેં જ, કેસુડાનો રંગ એટલા માટે વપરાતો એ કેસુડા અંદર ઉકાળવામાં આવે, એ પાણી તૈયાર થાય અને એ પાણીથી રંગોત્સવ થાય, એનાથી આનંદ પણ થાય, નાવાથી કેટલા બધા શારીરિક ફાયદાઓ પણ થાય, ચામડીના કેટલા બધા પ્રકારના રોગ જતા રહે. અને આજના કેમિકલવાળા કલર બોલો, હું ઘણી વાર કહું છું ને, ઓરિજિનલ આ ઉત્સવ નામમાં તો ફૂલ દોળ ઉત્સવ, ભગવાન નર અને નારાયણ જન્મ્યા એટલે ઋષિમુનિઓ આવ્યા વનના જંગલના ફૂલ લઈને હિમાલયમાં, હિમાલયમાં સરસ મજાના ફૂલો એનો હિંડોળો બનાવ્યો, એમાં ભગવાનને પધરાવ્યા, ફૂલ દોલ એટલે હિંડોળો, ફૂલના દોલ હિંડોળા ઉપર ભગવાનને ઝૂલાવ્યા એટલે એનું નામ પડ્યું ફૂલ દોલ ઉત્સવ. એમાં પછી ભગવાન પ્રગટ્યા છે એટલે ફૂલની પાંખડીઓ ઉડાડી, ફૂલો ઉડાડ્યા, ટૂંકમાં એમાં ફૂલનો જ મહિમા હતો. સમય ગયો, ફૂલની જોડે થોડા રંગ ભળ્યા, એટલે ફૂલ દોલ ઉત્સવ શું બની ગયો? રંગોત્સવ બની ગયો. સમય ગયો, ભેળસેળ વધી થોડી, એમાં રંગની જગ્યાએ ધૂળ આવી ગઈ, પછી માટી આવી ગઈ, એટલે શું બની ગયું? એ ધૂળેટી થઈ ગઈ. હવે તો શું આવ્યું? કીચડ આવ્યો પાછો. વિકૃતિ એટલી હદ સુધી આગળ વધી રહી છે દરેક દિશામાં, ખાવા પીવામાં, પહેરવામાં, ઉત્સવોમાં, ધર્મમાં, પરંપરામાં, રીતિરિવાજોમાં, મર્યાદામાં, વિવેકમાં. જો માણસ જાગૃત નહીં રહે ને, જો માણસ જાગૃત નહીં રહે ને, તો આજનો માણસ શાંતિથી જીવી શકે એવી પરિસ્થિતિ હવે સમાજની નથી. જૂના સમયમાં કહેવાતું, બહુ સારા લેખક આપણા કંડારી ગુરુકુલમાં હમણાં જ દિવ્ય ભાસ્કરના ખૂબ સારા ચિંતનની પળે લેખક કૃષ્ણકાંત ઉનડકટ હમણાં કંડારી ગુરુકુલમાં મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવમાં પણ આવ્યા હતા. અમે થોડા વર્ષો પહેલાં એક મુસલમાનના પ્રસંગમાં બંને મુખ્ય વક્તા તરીકે હતા, હું પણ હતો, એ પણ હતા, અમે પહેલી વાર મળેલા. ત્યારે એમણે મને એક પુસ્તક આપેલું ચિંતનની પળે, મને ખૂબ ગમ્યું, એ મારી પાસે છે. એમાં બહુ સરસ એક લેખ છે, પરિવર્તન માટેની તૈયારી. પરિવર્તન એવી દિશામાં આવી રહ્યું છે, એના માટે માણસે કેવી રીતે તૈયાર થવું, માનસિક તૈયારી કેવી રીતે કરવી? જો એના માટે માણસ પહેલેથી તૈયાર નહીં હોય ને, તો માણસ કદાચ આવનારા દિવસોમાં શાંતિથી સુખેથી જીવી પણ નહીં શકે, એટલું બધું પરિવર્તન દરેક દિશામાં આવે છે. એટલે ડાયા માણસોએ પોતાની પરંપરા સાચવવી જોઈએ. એટલે જેણે સુખેથી જીવવું હોય એણે પોતાના ઘરમાં પોતાના દેશની સંસ્કૃતિને જાળવવી જોઈએ. જો આપણા દેશની સંસ્કૃતિ હશે, આપણા દેશના સંસ્કાર હશે, આપણી પૂર્વજોની પરંપરા હશે, તો જ આપણે અને આપણા પરિવારના દીકરાઓ સુખેથી શાંતિથી જીવી શકશે. બહુ અમેરિકન થવા જનારા, બહુ વેસ્ટર્નાઇઝ થવા જનારા એવા તમામ માણસો ખલાસ થઈ ગયા છે, એનો કોઈ હિસાબ જ નથી. પતંગનો રંગ કેસુડાનો રંગ જેવી રીતે હતો, કેસુડા તો ખબર જ છે ને આપણે, ગુજરાતમાં અત્યારે પણ વપરાય છે, એવી જ રીતે પતંગનો રંગ પણ, જેમાંથી ગુલાલ બને એ લાલ રંગ, કેસુડાનો રંગ પીળો હોય તમને ખબર છે ને, પીળો ને લાલ રંગ આવી રીતે તૈયાર થતા, એ વપરાતા. મહારાજે કહ્યું આ રંગ તૈયાર કરો
કેસુડાનો રંગ બનાવો, પતંગનો રંગ બનાવો, વસંતને વધાવો, હરિભક્તો બધા ફગવા લાવો, અત્યારે જ વસંતને વધાવીએ એવું શ્રી હરિનું વચન સાંભળીને હરિભક્તો અપરંપાર ફગવા લાવ્યા. ફગવા એટલે શું? આમ તો હોળી અહીંયા અમેરિકામાં કહેવાય છે ને ક્રિસમસ આવે ત્યારે ગિફ્ટ આપે, એટલે સારા ઉત્સવ પર્વ તહેવારો હોય ત્યારે લોકો આનંદમાં આવી કંઈક ભેટ આપે. એમ વસંતના ઉત્સવમાં જે લોકો ધાણી છે, દાળિયા છે, ખજૂર છે, આ બધું લાવતા એને પણ સામાન્ય રીતે ફગવા કહેવાતા, બરાબર. એટલે હરિભક્તો બધું લઈને આવ્યા, મહારાજ કીધું બધું લાવો, એટલે હરિભક્તો પાસે જે જે હતું ધાણીના ટોપલા ને ટોપલા ભરીને લાવ્યા, મહારાજ વેચો બધાને, કેમ કે ઉત્સવમાં જમવાનું તો જોઈએ જ ને, જલેબી ને ફાફડા વગર બરાબર દશેરા ન થાય એવું થઈ ગયું. પણ જમવાનું સેકન્ડ નંબરે હોય તો વાંધો નહીં, પણ ફર્સ્ટ નંબરે થયું ત્યાં પ્રોબ્લેમ થયો. સંતો ઝાંઝ અને મૃદંગ લઈને આવ્યા, વસંતના પદ ગાવા લાગ્યા. મહાન ભાગ્યશાળી મુક્તાનંદ સ્વામીએ પ્રથમ તો પ્રેમ મગન થઈને વસંત રાગનો આલાપ કર્યો. આપણો શાસ્ત્રી રાગ છે વસંત, એનું નામ જ છે વસંત રાગ. આપણા પૂજ્ય શ્રીજી સ્વામી એ પણ બહુ સરસ ગાય છે. આપણી એક કીર્તનની સીડીમાં ચંદુભાઈ રાઠોડ એમણે સંત અલૌકિક વસંત અલૌકિક આ કીર્તન, સંત અને વસંત એની ઉપમા સરખામણી કરી છે, કમ્પેરેટિવ સ્ટડી ઓફ સંત એન્ડ વસંત. વસંત આવે તો શું થાય અને જીવનમાં સંત આવે તો શું થાય, એટલું સુંદર વર્ણન એ કીર્તનમાં છે. અને વસંત રાગમાં જ ચંદુભાઈ રાઠોડે એ કીર્તન ગાયું છે. આપણે સાંભળીએ તો આપણને એમ થાય આપણા નંદ સંતો કેટલો સમૃદ્ધ વારસો આપણને આપીને ગયા છે, કેટલો સમૃદ્ધ. અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર યોગી ત્રિવેદી હમણાં કંડારી ગુરુકુલના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવ્યા હતા, મળ્યા, પહેલી વાર મુલાકાત થઈ. ભગવાન સ્વામિનારાયણ વિશે ખૂબ ડિટેલમાં એ સ્ટડી કરી રહ્યા છે. મૂળ ઇન્ડિયન છે, અમેરિકન બોર્ન છે, પણ અત્યારે એ પીએચડી કરે છે. પ્રેમાનંદ સ્વામી, હું ભૂલતો ન હોઉં તો, ત્રણ સદગુરુ નંદ સંતોના પદ ઉપર અને ઓક્સફર્ડ યુનિવર્સિટીથી, વિચારો તમે. ગુજરાતી સાહિત્યના સંતોના પદ અને પીએચડી કરે છે અમેરિકન બોર્ન, અને કરે છે કઈ યુનિવર્સિટીથી? ઓક્સફર્ડ યુનિવર્સિટી લંડનથી. એટલું બધું ડિટેલ આ સાહિત્યની અંદર મૂકી છે, એટલી બધી સમૃદ્ધિ નંદ સંતોએ ગુજરાતી ભાષામાં આપણને આપી છે. આપણા શ્રીજી સ્વામી જેવા સારા ગાયક સંત હોય ને તો આપણને ખબર પડે પ્રેમાનંદ સ્વામી કેવું લખીને ગયા. બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, દેવાનંદ સ્વામીના પદોમાં શું ચમત્કાર છે, શું વારસો ભર્યો છે. એમાં શબ્દનું માધુર્ય છે, એમાં રાગનું લાવણ્ય છે, એમાં ભગવાનની ભક્તિની ભાવના ભળી છે. એમ કહી શકાય કે પ્રાણવાન શબ્દો છે. દુનિયાનું જે સાહિત્ય છે નિષ્પ્રાણ સાહિત્ય છે, પણ આ જે સાહિત્ય છે કેવું છે? પ્રાણવાન સાહિત્ય. બહુ દુનિયાના ચંદ કવિ એવા થયા છે ઇતિહાસની અંદર, બહુ ચંદ કવિ કે 500 વર્ષ 200 વર્ષ 700 વર્ષ 800 વર્ષ પછી જેના કાવ્યો, જેની કવિતાઓ અમર બની હોય, સમાજમાં ગુંજતી રહી હોય, બહુ ઓછા કવિ એવા થયા છે. કહેવાય છે ને આજ્ઞાની જેમ કવિઓ પણ ઘણા થયા, ટમટમ કરીને પાછા ઠરી જાય. પણ સૂર્યને ચંદ્રની જેમ, આ પૃથ્વી ઉપર ચમકતા સિતારાની જેમ જે કવિઓ થયા છે, એમાંના પ્રેમાનંદ સ્વામી, એમાંના બ્રહ્માનંદ સ્વામી. આ સાહિત્ય આપણે કદાચ ભૂલી જશું, પણ આવનારા દિવસોમાં અમેરિકાના ગોરિયાઓ આ સાહિત્ય બોલતા હશે, યાદ રાખજો. રવીન્દ્રનાથ ટાગોર સાહિત્ય રસિક હતા, સાહિત્યના જીવડા હતા, સારું સારું સાહિત્ય દુનિયાભરનું એ વાંચતા, મેળવતા, જાણતા. એમણે બ્રહ્માનંદ સ્વામી વિશે સાંભળ્યું, સત્ય ઘટના છે. બ્રહ્માનંદ સ્વામી વિશે સાંભળ્યું અને બ્રહ્માનંદ સ્વામીના રેણુકી છંદ, ચરચરી છંદ, સ્વામીના તો બહુ સારા છંદ છે, ખબર છે ને તમને? એવા સ્વામીના રેણુકી, ચરચરી બધા છંદ એ જ્યારે સૌથી પ્રથમ વાર રવીન્દ્રનાથ ટાગોરે વાંચ્યા ત્યારે એના હૃદયમાંથી એક જ શબ્દ નીકળ્યો, આ આવી રચના, આવી શબ્દાવલી.
કારણ કે કાવ્ય રચના છે ને એ બહુ મોટી કસોટી છે. એ તો જે કરતા હોય ને ખબર પડે, એમાં શબ્દનું ધ્યાન, એમાં માત્રાનું ધ્યાન, એમાં ભાવના, એમાં કવિતા. એટલે કહેવાય છે કવિ બની નથી શકાતું, કવિ જન્મે છે. જેમ ઝરણું એ ઓટોમેટિક પ્રગટ થાય છે, એમ કોઈ માણસ જ્યારે અતિ પ્રેમમાં આવે છે ત્યારે હૃદયમાંથી કવિતા પ્રગટ થાય છે. બ્રહ્માનંદ સ્વામીના એ છંદ વાંચી અને રવીન્દ્રનાથ ટાગોર એટલું બોલ્યા કે આહા, મારી જિંદગીમાં આવું સાહિત્ય મેં હજી સુધીમાં જાણ્યું નથી. વિચારો તમે, આપણને આવો દિવ્ય વારસો નંદ સંતોનો મળ્યો છે, હું એ કહેવા માંગુ છું. આપણને ખબર હોવી જોઈએ બ્રહ્માનંદ સ્વામી કોણ છે, પ્રેમાનંદ સ્વામી કોણ છે, એનું સાહિત્ય શું છે. ક્યારેક થોડું જાણ્યું હોય, સાંભળ્યું હોય તો ખબર પડે ને, બાકી તો આજના માણસને કશી ખબર નથી. બોલો, હમણાં બે દિવસ પહેલા મોટા મોટા હરિભક્તો આવ્યા હતા, બહુ મોટા મોટા હરિભક્તો, નિષ્કામ સ્વામી સાથે બેઠા હતા. નિષ્કામ સ્વામીએ થોડી વચનામૃતની, થોડી સ્વામીની વાતોની બે ત્રણ વાતો કરી, પણ આપણને એમ લાગે ખાલી નામના હરિભગત છે, બાકી કંઈ ઢગલા ના. શ્રીજી મહારાજ જે પ્રાણવાન શબ્દો આપ્યા છે, પ્રાણવાન સાહિત્ય આપ્યું છે, ગદ્ય સાહિત્ય અને પદ્ય સાહિત્ય બંને. સૌથી પહેલા મુક્તાનંદ સ્વામી વસંતરાગનો આલાપ કર્યો. આલાપ કરવાથી એક વાતાવરણ બને, બધા માણસો થોડી વાર આલાપમાં એટલી મોટી તાકાત છે. આલાપનો અર્થ થાય શબ્દ વિનાનું સંગીત, કેવળ સૂર એને સાધવામાં આવે, પણ એનાથી જે વાતાવરણ તૈયાર થાય છે એ વાતાવરણમાં બેઠેલા દરેક માણસોની માનસિકતા થોડી વાર માટે એકદમ નવી તૈયાર થઈ જાય છે. બધા માણસના મન થોડી વાર બદલી જાય છે, એમ કઈ કહો તો પણ ચાલે. આલાપ તૈયાર કર્યો સ્વામીએ. મુક્તાનંદ સ્વામી વસંત વધાઈના પદને સૌથી પહેલા બોલ્યા. સ્વામીનો પદનો કેવો ભાવ હતો સાંભળજો. વસંતને ઋતુરાજ કહેવાય છે, તેમાં શ્રીહરિરૂપી આંબાને મોર આવ્યો. જુઓ, ઋતુનો રાજા છે, ઋતુનો ચક્ર, ઋતુનામ કુસુમાકરહ. ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીના 10મા અધ્યાયમાં એમ બોલ્યા, ઋતુઓમાં હું વસંત ઋતુ છું. 6 ઋતુને રાજા કહેવાય. આ વસંત ઋતુની અંદર જ વસંત પૂજામાં આંબા મોરની પણ પૂજા થાય, એટલે પછી આંબા તૈયાર થાય, એમાં કેરી પણ આવે છે. સ્વામી કેવી સરસ ભાવના કરી, આ વસંત રૂપી ઋતુ છે, એમાં ભગવાન શ્રીહરિ રૂપી આમ્રવૃક્ષ છે, આ આમ્રવૃક્ષને મોર આવ્યો. ત્યારે વિરહી રૂપી કોયલ ટહુકાનો સ્વર કરવા લાગીલો. વસંત આવે એટલે કોયલ ટહુકા કરે. ભગવાનના પ્રેમ રસિક જે ભક્તો છે એ બધા કોયલ છે. સંતો રૂપી કદંબ પ્રફુલ્લિત થયા. કોયલ ટહુકા કરે, કદંબ પ્રફુલ્લિત બને. હવે દાદા, અમેરિકામાં કદંબ ક્યાં જોવા મળે છે? એ તો કદંબનું વૃક્ષ હોય, હે, કોયલ ટહુકા કરતી હોય. પુરુષોત્તમ રૂપી ઋતુરાજ વસંત પ્રગટ થયો. સંતો રૂપી જાય, ચમેલી, માલતી ને કેસુડા ખીલી ઉઠ્યા. શ્યામ સુંદર વર શ્રીહરિના દર્શન કરીને કુબુદ્ધિનો વિનાશ કર્યો. પુરુષોત્તમના ચરણમાં પ્રેમથી તત્પર થયા. તેને ઘેર સદા માટે વસંત, વસંત અને વસંત છે. આજનો વસંત પંચમીનો દિવસ ઘણો સુંદર અને મંગળમય છે. આજે વસંત ઋતુની શરૂઆત થઈ છે. મુક્તાનંદ સ્વામી કહે છે, મારા સ્વામી શ્રીહરિની સાથે રંગ ક્રીડા કરવા માટે બધો સમાજ તત્પર થયો છે. ખરો ઋતુરાજ વસંત ત્યારે છે જ્યારે ભગવાન શ્રીહરિની ભેટ થઈ, માટે સંસારની બધી લાજ મર્યાદા છોડી પ્રેમભાવમાં મગ્ન થઈને તે શ્રીહરિના ગુણોને ગાઈએ. આજ વસંત પંચમી આવી, આજનો દિવસ અનુપમ છે. અનેક જાતના રંગ બનાવીએ, પ્રભુની સાથે પ્રેમમગ્ન થઈને ક્રીડા કરીએ. ઉત્સવ નિમિત્તે આવું વિચારીને કેસર ઘોળીને મોટી ગાગર ભરી, તેમાં ચૂવા, ચંદન, ભેળવ્યા, અબીર અને ગુલાલની ઝોળી ભરી રંગનો બધો જ સાજ સામાન તૈયાર કરીને બધા લાવીએ. મુક્તાનંદ સ્વામીએ જે પદ ગાયું એનો આવો ભાવ હતો. આવું પદ ગાયું નંદ સંતોના કેટલા બધા કીર્તનોમાં છે, બરાબર. શ્રીહરિએ પ્રેમથી હાથમાં પિચકારી લીધી, સુરંગી આભૂષણ પહેર્યા. રંગ ક્રીડા કરવાની તૈયારીના રૂપમાં શ્રીહરિએ શરીર ઉપર બધા શ્વેત વસ્ત્ર પહેરી લીધા.
વનમાળી શ્રીહરિ પ્રસન્ન હતા. મંગળમય બધો સામાન લીધો, હાથમાં સોનાની થાળી લીધી, સુવર્ણ કળશ ઉપર આંબાનો મોર મૂક્યો, રંગે રમવા માટે ત્યાં એક સુંદર મંડપ કર્યો. વસંતોત્સવમાં સૌથી પહેલા આંબાના મોરની પૂજા થાય. જેમ ઋતુનો રાજા એ વસંત છે, એમ ફળનો રાજા કોણ છે? કેરી છે. રાજા હોય એનું સન્માન થવું જોઈએ ને દાદા. બીજા કોઈ ફળની પૂજા થાય દાદા? વસંતમાં, વસંતોત્સવમાં પરંપરા છે, ખરેખર શાસ્ત્રીય પરંપરા, સૌથી પ્રથમ એક કળશ હોય એના ઉપર આમ્રમોરની સ્થાપના કરવામાં આવે અને આમ્રમોરની સૌથી પહેલા પૂજા થાય. રંગે રમવા માટે ત્યાં એક સુંદર મંડપ કર્યો. મંડપની વચ્ચે એક મહામાંગલિક સુવર્ણનો કળશ સ્થાપ્યો હતો. રંગરમણ હેત મંડપ જે હા, વિચિત્ર હેર ચે કે દિને તે હા, તામધ્ય કલશ કનક કો જો, તામધ્ય કલશ કનક કો જો, મહામાંગલિક બનાય સોવો, મહામાંગલિક બનાય સોવો. આવો સરસ મજાનો એક મંડપ રચ્યો છે. એના મધ્યભાગમાં સુવર્ણનો કળશ મૂક્યો છે, શ્રીફળ અને આંબાનો મોર લાવ્યા, ધરો ઉંબી આંબાના પાન મગાવ્યા. આ ઉંબી એટલે ઘઉંની ડુંડી. તે બધું કળશના મુખ ઉપર મૂક્યું, તેના ઉપર કુંકુમ અને ગુલાલના છાંટણા કર્યા. મંડપની વચ્ચે નાની વેદિકા કરી, તેના ઉપર રંગોથી 8 પાંખડીવાળું કમળ બનાવ્યું. જોયું? આમ તાદ્રશ્ય ખડું થઈ જાય. હા, થોડી વાર હવે આપણે અમેરિકામાં તો પેલા કપડાં લગાવી, બોલ, લાલ ને પીળા, દૂરથી લાગે રંગ છે, નજીક આવે તો કપડું હોય. આપણો રંગોત્સવ અમેરિકામાં તો આર્ટિફિશિયલ આવો, કારણ કે જો આપણે કલર ઢોળીએ તો આ બધું કાર્પેટ ચાલે નહીં પાછી. એટલે આ રંગોત્સવ તો ભારતમાં જ થાય દાદા. હા, કુંકુમ અને ગુલાલના છાંટણા કર્યા. મંડપની વચ્ચે નાની વેદિકા કરી હતી, તેના ઉપર રંગોથી 8 પાંખડીવાળું કમળ બનાવ્યું. વસંતનું સુંદર મુહૂર્ત વિચારીને તે કમળના ઉપર સુંદર કળશ સ્થાપ્યો. ધર્મના દુલારા પ્યારા શ્રીહરિએ શરીર ઉપર વસંતના વસ્ત્ર પહેર્યા. વસંતના વસ્ત્ર એટલે રંગબેરંગી, કારણ કે રંગબેરંગી કપડાં હોય અને એના ઉપર કલર પડે તો વધારે જ શોભે. પછી મંડપની વચ્ચે આવ્યા, અથવા સફેદ વસ્ત્ર, એ પણ વસંતી વસ્ત્રો છે બરાબર. પ્રથમ કળશની પૂજા કરી, હૃદયમાં ખૂબ આનંદ ઉલ્લાસ છવાઈ ગયો. સંતો વસંત વધાઈના પદ ગાતા હતા, મૃદંગ ઝાંઝ ડફ જોરથી વાગતા હતા. કોઈ સંતે મોરચંગ લીધું હતું. મોરચંગ નામનું વાજિંત્ર ઘણી વખત નંદ સંતો વગાડતા. આ જૂના સમયનું વાજિંત્ર, 36 પ્રકારના જે વાજિંત્ર, એમાંનું એક વાજિંત્ર છે દાંત વચ્ચે રાખીને વગાડવાનું વાજું. તમે જોયું હશે જૂના સમયમાં આવતું, આમ દાંત, હા, દાંત વચ્ચે રાખીને વગાડવા આવે એ જે વાજું તમે જોયું હશે, બહુ જૂના સમયમાં વપરાતું. નવા માણસોને જોવા ન મળે પણ જૂના માણસોએ એ જે વાજિંત્ર સારું વગાડતા આવડતું હોય સૂરમાં તો બહુ મીઠું ને મધુર લાગે. ત્રાસા ઢોલ નોબત વાગતી હતી, આકાશ ગાજી રહ્યું હતું. નોબત અને ચોઘડિયા શરણાઈની સાથે વાગતા હતા. પડઘમ, ભેરી, રણસિંગુ, તુરાઈ આ બધા વાજિંત્રોથી ત્રિલોકી ગરજી ઉઠી. મોટા મોટા સંતો અને મુખ્ય મુખ્ય દરબારો સહુએ તે સમયે કેસરી રંગથી પિચકારીઓ ભરી, રંગ શ્યામ સુંદર ઉપર છાંટ્યો. અબીર અને ગુલાલની જોડીઓ ભરી ભરીને જોર જોરથી શ્રી ઉપર નાખવા લાગ્યા. ત્યારે શ્રીહરિએ સંતોને દરબારોને કહ્યું, અરે ભાઈ, આ રમવાની રીત નથી. હજી તો મહારાજને મંગલાચરણ કરવાનું હતું, એ પેલા હરિભક્તો સંતો તૂટી જ પડ્યા. બસ ઉત્સવમાં આટલો વિવેક જો આપણે શીખી જઈએ. હવે શ્રીજી મહારાજ બોલે છે, સાંભળજો. શ્રીમદ સત્સંગી જીવનમાં રંગોત્સવ મહારાજે કરાવ્યો ત્યાં પણ એવી જ એક કથા આવે છે. શ્રીજી મહારાજે હરિભક્તો સંતોને બહુ ટોક્યા. જેટલી જેટલી રંગોત્સવની કથા આવે છે હરિલામૃતમાં, એમાં પણ એક પ્રસંગ આવે છે મહારાજે હરિભક્તોને ટોક્યા છે. આપણે જ્યારે આનંદમાં આવી જઈએ છીએ ને,
માણસના જીવનના આ બે સમય બહુ સમજવા જેવા છે. માણસના જીવનમાં અતિ સુખ આવે છે ને તો પણ એ ધર્મને છોડી દે છે, ધર્મને ભૂલી જાય છે, અને જીવનમાં અતિ દુઃખ આવે છે ને તો એ ધર્મની મર્યાદા ચૂકી જાય છે, ભગવાનથી દૂર થઈ જાય છે. આપણા જીવનમાં ધર્મ ગયો એટલે આપણા જીવનમાં બધું જ ગયું. ગમે તેવી પરિસ્થિતિ આવે છતાં પણ આપણે વિવેક, ધર્મ, મર્યાદા ચૂકીએ નહીં. આ સાચી આપણી સત્સંગની રીત છે. આનંદ કરીએ, ફરવા જઈએ, બહામસ જઈએ, ગમે ત્યાં જઈએ, પણ સત્સંગની રીત પ્રમાણે જો જઈએ તો મહારાજ રાજી છે. અને સત્સંગની રીત ચૂકીને જઈએ તો સમજી લો કે કદાચ આ લોકમાં થોડા દિવસ ચાલી જશે પણ શ્રીજી મહારાજ રાજી થશે નહીં. ભગવાનનો ભક્ત ગમે ત્યાં જાય એ ભક્ત જ છે. ઘણીવાર આપણો ધર્મ મંદિર પૂરતો જ હોય, મંદિરમાં આપણે ધાર્મિક દેખાઈએ, મંદિરમાંથી નીકળ્યા પછી આપણી ધાર્મિકતા સદંતર ધોવાઈ જતી હોય એવું દેખાય છે. અને આવા ધાર્મિક લોકો, દ્વિમુખી ધાર્મિક લોકોથી જ સમાજ ત્રાહિત થઈ ગયો છે, એટલે લોકોની શ્રદ્ધા ઉડતી જાય છે. એટલા માટે કહેવત પડી, મુખ મેં રામ બગલ મેં છુરી. મંદિરમાં આવે ત્યારે રામ રામ કરે અને બહાર નીકળે પરાયા માલ અપના કરે. મંદિરમાં આવે તો રામ રામ અને બહાર જાય તો પરાયા માલ રામ રામ જપના, પરાયા માલ અપના. આપણે ગમે ત્યાં જઈએ આપણે મહારાજના ભક્ત છીએ. આપણા મહારાજ કોણ છે, આપણા સદગુરુ કોણ છે, આ વિવેક તો ક્યારેય ચૂકીએ નહીં, ક્યારેય ચૂકીએ નહીં. ઝવેરચંદ મેઘાણીની આ વાત મને એટલી બધી ગમે, ઇતિહાસની જાણવા જેવી વાત છે, સમજવા જેવી વાત છે, એક માર્મિક અને વેધક વાત છે. મેઘાણીનું સાહિત્ય એટલે તમે જાણો છો, અજોડ સાહિત્ય જેને કહેવાય. મેઘાણીની પ્રેરણાદાયી વાર્તા એક બાજુથી, એકો આવતો, એકો એટલે સમજો ને બળદગાડું, એમાં બે બળદ જોડ્યા હોય પણ એ જ બળદગાડામાં એક બળદ જોડ્યો એટલે એનું નામ પડે એકો. સામેથી એકો આવે અને આ બાજુથી એક કુંભારનો ગધેડો એ આવે. ગધેડા ઉપર પણ ભાર મૂકેલો, આ બાજુ પેલા એકકામાં પણ વધારે પડતો ભાર ભરેલો, એટલે એકકાનો ભાર ખેંચતા ખેંચતા બળદ હાંફે, એના મોઢામાંથી ફીણ પડે, એટલે ત્યારે પેલો ગધેડો એમ જાતિભાઈ થાય ને, બળદ તો બધા જાતિભાઈ જ કહેવાય, કઝિન જ કહેવાય, પોતાના કઝિન ભાઈનું દુઃખ જોઈને દ્રવી ગયો અને ગધેડો એમ બોલ્યો કે મારો માલિક મારી ઉપર આવો મોટો ભાર જો મૂકે ને તો હું તો ઉલાળીઓ કરું. તું ઉલાળીઓ કરને, ઉલાળીઓ એટલે સમજો, દેશી ભાષાના શબ્દ છે આ બધા. મારો માલિક મારી ઉપર આવી રીતે જો ભાર મૂકે ને તો ઉલાળીઓ જ કરું, ઊંધું નાખું બધું, મૂકે હેનો બીજી વાર, તું કર. ત્યારે થાકેલા હાંફતા હાંફતા પેલા બળદે જવાબ આપ્યો, ભાઈ એ તારાથી થાય પણ તારી માં અને મારી માં એમાં બહુ તફાવત છે, એટલે મારાથી ન થાય. ગધેડાની માને શું કહેવાય અને બળદની માને, મારી માના સંસ્કાર છે, મારી માતાને ખાતર પણ મારાથી આવું ન થાય. જોયું, જાતવાન વ્યક્તિ ગમે ત્યાં જાય પણ પોતાના માતા પિતાને, પોતાના સદગુરુને, પોતાના ભગવાનને કોઈ આંગળી ચીંધી ન જાય એનું ધ્યાન રાખે. આપણા કપાળમાં ચાંદલો હોય, ગળામાં કંઠી હોય તો આપણને એટલું તો વિવેક હોય ને કે આપણે જો ખોટું કરીશું તો કોઈ એમ બોલશે, આપણું નામ નહીં વગવાય, નામ કોનું વગવાશે? લે સ્વામિયાણીઓ થઈને આવું કર્યું. આપણે લોયાધામમાં જઈએ છીએ, લોયાધામમાં બેસીએ છીએ, સંતો ભક્તો સાથે રહીએ છીએ અને બહાર જઈને જો આપણું લબાડ જીવન કોઈ જોશે તો તરત આપણને વ્યક્તિગત રીતે નહીં કહે પણ સીધો ક્યાં પ્રહાર કરશે? એટલા માટે ભક્તો વિવેક, વિનય, મર્યાદા, ધર્મ ગમે ત્યાં જઈએ. શ્રીમદ સત્સંગી જીવનમાં ક્યારેક આ પ્રકરણ હું લાવીશ, વાંચવા જેવી વાત છે, હમણાં બહુ વાંચીને મેં. શ્રીજી મહારાજ એમ બોલ્યા, જેમ સરોવરમાં પાણી હોય ત્યાં પશુ આવે, પંખી આવે, જળચરો આવે,
ત્યાં કમળ ખીલે, જળ આવે એટલે બધું જ આવે. એમ જીવનમાં પાણી છે ને એ ધર્મના સ્થાને છે. જીવનમાં ધર્મ આવે ને ભગવાન શ્રીહરિએ 10 વસ્તુ ગણાવી છે. ગુરુદેવ રામાનંદ સ્વામીની 14મી સભા, સ્વામિયાણ સંપ્રદાયની સૌથી પ્રથમ સભા, એમાં જે મહારાજે વાત કરી છે ક્યારેક આપણે સાંભળીશું. હું કહેવા એ માગું છું, ભૌતિક દ્રષ્ટિમાં પાણી જેટલું મહત્વનું છે એટલું જ આપણા આધ્યાત્મિક જીવનમાં પ્રામાણિકતા મહત્વની છે. અજય ભાઈ એક નાની વાત કરું, સત્ય અનુભવ. અમે હમણાં 3 દિવસ પહેલાં ઇન્ડિયાથી આવ્યા, અમે ખૂબ આનંદ, કેમકે અમને શું છે કે ઇકોનોમીમાં બિઝનેસનું સુખ મળી ગયું હતું, એટલે માણસ વધારે આનંદમાં આવે ત્યારે પ્રોબ્લેમ થાય, કા વધારે દુઃખમાં આવે તો પ્રોબ્લેમ થાય. અમારે પ્રોબ્લેમ શું થયો કે અમે બે સંતોન 3-3 સીટ ખાલી મળી ગયેલા, અમે તો ઘસઘસાટ ઊંઘી જ ગયા પહેલાં. અને એવું ઊંઘ્યા કારણ કે અમને બીજું તો કંઈ કરવાનું હોય નહીં પ્લેનમાં, એટલે ખૂબ આરામ કર્યો. અને અહીંયા ન્યૂજર્સી આવ્યો એટલે વધારે આનંદ થયો, ચાલો ભાઈ ફટોફટ આવી ગયો ન્યૂજર્સી, એમ લાગ્યું બહુ વહેલું આવી ગયો, એટલે ઓર આનંદ થયો. એટલે અમે ઉતાવળથી નીકળ્યા બહાર, હવે આખી લેપટોપની બેગ જ ત્યાં એરપોર્ટ પર ચૂકી ગયા. અમે અહીંયા આવ્યા પછી હું શોધું, મને મળી નહીં. ધ્યાન સ્વામીને પૂછ્યું, એમણે શોધી, એમને મળી નહીં. જે જે હરિભક્તો બધાને પૂછ્યું, ખબર પડી કે આ તો ભાઈ ત્યાં જ રહી ગઈ, કોઈક જગ્યાએ મિસ થઈ ગઈ. લેપટોપ કરતાં એની અંદર જે ડેટા કથાનો બધો જ નાખ્યો હોય વર્ષોનો, એ બહુ ઇમ્પોર્ટન્ટ હતો. અને હમણાં જ મેં લેટેસ્ટ ગયેલા એટલે બધો જ ડેટા પાછો એમાં બધો તૈયાર કરેલો સરસ. એટલે થોડી ચિંતા પણ હતી કે મળે તો સારું. પછી એરપોર્ટ પર ઇન્ક્વાયરી કરી, એ લોકોએ બહુ સારો જવાબ આપ્યો. પૂછ્યું કઈ કંપનીનું છે તમારું, અંદર બેગમાં શું શું બીજી વસ્તુ છે, બધું પૂછ્યું. આપણે તો સાચું તું કહેવાનું હતું. તુરંત એ લોકોએ કીધું, હા તમારું લેપટોપ અહીંયા અમે સેફ છે, કોઈ માણસ આઈડી લઈને આવે અમે આપી દેશું. ખરેખર અમે સિક્યુરિટી બધું પાસ કરીને બહાર નીકળી ગયેલા, અને બહાર એ બેગ ગમે ત્યાં મિસ થઈ ગઈ, ત્યાં સુધી તમારી જોડે જ હતી. હવે તમે વિચારો, આપણે ત્યાં ઉપદેશ આપવામાં આવે છે, પડી વસ્તુ કોઈની હાથે નવ ઝાલેરાજ, આ લોકો વાત સાચી ને, વગર ઉપદેશે આવી મૂલ્યવાન આવી મોંઘી વસ્તુ પણ ગમે ત્યાં પડી હોય કોઈની દાનત બગડતી નથી, એટલે સુખી છે. અને આપણે ત્યાં પોલીસ ચોકીમાં તમે ગયા હોય ને, જો ફાકીર તમારું રહી ગયું હોય નીચે પોલીસ ચોકીમાં, હમણાં જ બે હરિભક્તો વાત કરતા, મેં વાત કરી બેઠા હતા ત્યારે, બે હરિભક્તો કીધું મેં વડતાલ દર્શન કરવા ગયા હતા, પાકીટ ગયું, પાકીટ તો ગયું પણ ક્રેડિટ કાર્ડ એ ગયું, લાયસન્સ એ બધું જ ગયું. એમાં બોલો જે પ્રામાણિકતા આપણે ધર્મ સ્થળોમાં નથી રાખી શકતા, સાંભળજો, એટલી ઊંચી પ્રામાણિકતા આ દેશમાં જાહેર સ્થળોમાં પણ છે. એરપોર્ટ તો પબ્લિક સ્થળ કહેવાય ને, ત્યાં તો બધી દુનિયાની પ્રજા આવતી હોય. એ લોકો એમ કે અમને શું ખબર, તમે અમારી પાસે શું કામ પૂછો, એ તો દુનિયા 70 માણસો આવતા, તમારી વસ્તુનું તમે ધ્યાન રાખો, આપણે બોલી શકીએ કઈ? આપણે ધાર્મિક સ્થળોમાં જે પ્રામાણિકતા જે ધાર્મિકતા જાળવી નથી શકતા, આપણા ધાર્મિક સ્થળોમાં જેટલી નીરવ શાંતિ હોય છે, ઘોંઘાટ હોય ન રહ્યો, માફ કરજો આપણે કોઈની ટીકા નથી કરતા, આરતીમાં કેવી ભીડ હોય બોલો, ઘણા તો એવું લાગે જાણે મસાજ કરવા જાવ તો આરતીમાં એવું લાગે, અને ઘણાને પછી બરાબર હાથમાં ચેડ આવતી હોય તો બધા મારવા આવતા ઢીકા એવું લાગે. આપણે ધાર્મિક સ્થળોમાં જે ધર્મ જે ડિસિપ્લિન જે પ્રામાણિકતા નથી જાળવી શકતા, એ આ લોકો જાહેર સ્થળોમાં પણ જાળવી શકે છે. એટલા માટે શ્રીજી મહારાજ કહે છે, જો સાંભળો, દરબારો આ રમવાની રીત નથી. કાંઈક મનમાં સમજો તો ખરા, તમે બધા એક થઈ ગયા અને હું એકલો રહી ગયો, હું એકલો તમને જાજાને કઈ રીતે પૂગી શકું? આમ રમવું એ ન્યાય ન કહેવાય, ખીજાણા છે મહારાજ. રંગ બધો તમારા કબજામાં છે, મારી પાસે રંગ છે જ નહીં. તમે બધા સાથે મળી એક થઈ ગયા, કોઈ મનમાં કાંઈ વિચાર કરતા જ નથી. તમે બધા મને ઈષ્ટદેવ માનો છો, તમે બધા મારા શિષ્ય કહેવાઓ છો, અને ગુરુ પ્રસાદો વરિષ્ઠ, આવું શાસ્ત્રમાં કહ્યું છે. એટલે કે ગુરુના રંગની પ્રસાદી લેવી એ શ્રેષ્ઠ છે, આવું શાસ્ત્રમાં કહ્યું છે. તે અંગે તમે કોઈ મનમાં વિચારતા જ નથી. તમે બધા રંગની પ્રસાદી કરીને પ્રથમ મને અત્યારે આપવા લાગ્યા છો, ખરેખર મારા રંગની પ્રસાદી તમારે લેવી જોઈએ, એની જગ્યાએ તમે તમારા રંગની પ્રસાદી અમને આપો. ચલો
આમાં તમને ગુરુ પ્રસાદીનો શું લાભ મળ્યો? આ વાત તો મને સમજાતી જ નથી. મારે તમારા ઉપર રંગ છાંટવો જોઈએ તે છંટાયો જ નથી. આમાં તમને કેટલું નુકસાન થયું તે વિચારીને તમે કહો. મને તો આમાં કંઈ સમજાતું જ નથી. તમે સંતો અને હરિભક્તો બધા ન્યાયવાળા છો એટલે તમે મને એ બધી વાત સમજાવો. આમ શ્રીજી મહારાજ થોડા ખીજાયા, સંતો હરિભક્તોને ટોક્યા. ન્યાયની બાબતમાં અમને કોઈના ઉપર રોષ નહીં થાય, ન્યાય ન હોય તો અમને દોષ દેખાય. આમ શ્રીજી મહારાજ બોલ્યા. બોલતા બોલતા મહારાજ શાંત થયા. ત્યારે સહુએ મનમાં વિચાર કર્યો, સહુને પોતામાં અપાર દોષ દેખાવા લાગ્યો. બધાને થયું ધે ફીલ ગિલ્ટી ફીલ થયું. બધાને થયું કે આપણે તો ખોટું કરી નાખ્યું, પણ હવે હિંમત શું કરે, કોણ કરે? અને ત્યારે કહેવાય છે, મુક્ત મુનિ તબ બોલત ભયેવ. આવા સમયે બોલવું ને, ગમગીન પરિસ્થિતિ હોય ત્યારે પરિસ્થિતિમાંથી બધાને બહાર કાઢવાને આવા તત્વો બહુ ઓછા હોય. મુક્ત મુનિ તબ બોલત ભયેવ, કૃપા સે દોષ દેખાઈ દેવું. કોઈ માણસ તમને તમારી ભૂલ બતાવે, સાંભળજો, કોઈ પણ માણસ તમને તમારી ભૂલ બતાવે, કોઈ પણ માણસની એક જ મિનિટમાં પરીક્ષા થઈ જતી હોય છે, દસ મિનિટમાં નહીં, એક જ મિનિટમાં. સજ્જન માણસ, જો મુક્તાનંદ સ્વામી શું બોલ્યા, મુક્ત મુનિ તબ બોલત ભયેવ, કૃપા સે દોષ દેખાઈ દેવ, યહ દોષ કો હમ કુન જ્ઞાના, એસે હમ હે અતિ અજ્ઞાના, અતિ અજ્ઞાન દેખાઈ તુમ દીના, તુમ હી કહે બિન પરેન ચીના, તેહી કર અજ્ઞાની હમ હે કૃપા, તુમ હો જ્ઞાન કે નિધિ અનુપા. મુક્તાનંદ સ્વામી હાથ જોડીને કહ્યું, મહારાજ આપે કૃપા કરી અમારો દોષ દેખાડ્યો, ખૂબ સારું કર્યું. મુક્ત મુનિ તબ બોલત ભયે હું, કૃપા સે દોષ દેખાઈ દેવું. તમે કૃપા કરી અમને અમારો દોષ દેખાડ્યો. કોઈ આવું બોલી શકે? આટલી હળવાશથી કોઈ સ્વીકારી શકે? ભૂલને સ્વીકારવીને એ જ ભૂલને સુધારવાની શરૂઆત છે. માણસ સ્વીકારતો જ નથી, પણ સુધારવાની તો વાત જ ક્યાં. હું ઘણી વાર કથામાં કહું છું ને, ભૂલ દેખાવીને હરિચરિતામૃત સાગરમાં શ્રીજી મહારાજે અદભુત વાત કરી છે. આપણે આગળ આવી ગઈ ઘણા સમય પહેલા, જેના ઉપર ભગવાનની કૃપા હોય એને જ પોતાના દોષ દેખાય છે, બીજા કોઈને પોતાના દોષ દેખાતા નથી. ચીનમાં એક કહેવત છે કે માણસ જન્મે છે ત્યારે શેતાન એના કાનમાં ફૂંક મારે છે કે આ દુનિયામાં તારા જેવો મહાન બીજો કોઈ માણસ નથી. આ શેતાનની ફૂંક માણસ મરે ત્યાં સુધી એના કાનમાં એવી ને એવી રહી છે. આઈ ઇઝ ઓલવેઝ કેપિટલ અંગ્રેજીમાં કહેવાય છે ને, બોલો, આઈ ઇઝ ઓલવેઝ કેપિટલ. આ પ્રોબ્લેમ આઈ નો જ છે ને બધી જગ્યાએ. આઈ જો સ્મોલ થઈ જાય, આઈ જો નાનો બની જાય તો શું જોવાનું? ભૂલ શોધવી એ અઘરામ અઘરું છે. આપણે શોધી ન શકીએ ને બીજો શોધી દે તો સ્વીકારવી એના કરતા અઘરું છે. અને આ બે પગલા પૂરા થઈ જાય ને, શોધવાનું કામ ને સ્વીકારવાનું કામ, તો સુધારવાનું અઘરું નથી. તો સ્વીકાર સુધારવાનું કેટલું સરસ એક વાક્ય મેં વાંચ્યું, કેટલી સરસ વાત સાંભળજો. આપણે કોઈ કામ નથી કરતા એ ભૂલ નથી, આપણને ખબર નથી નથી કરતા એ ભૂલ નથી, પણ ખબર પડ્યા પછી પણ આપણે નથી કરી શકતા એ મોટામાં મોટી ભૂલ છે. આપણને આપણો દોષ નથી દેખાતો, આ તો મનુષ્ય સ્વભાવ છે, કોઈને ન દેખાય, પણ કોઈક આપણને દેખાડે, કોઈક આપણને દેખાડે. એની આગળ આ મુક્તાનંદ સ્વામી બોલ્યા, આવો દાસભાવ, આવો કૃતજ્ઞ ભાવ જાગે, સારું. આટલો જ કૃતજ્ઞ ભાવ જાગે, જોયું મહારાજ ખૂબ સારું કર્યું, સ્વીકારવાની તૈયારી.
આ દોષની અમને તો ખબર જ નહોતી. મુક્તાનંદ સ્વામી બોલ્યા, સ્વામી તો જ્ઞાની છે, વિવેકી છે, છતાં સ્વામીએ કેવો સ્વીકાર કર્યો જુઓ. વચનામૃત અંત્યનું છઠ્ઠું. મહારાજ કે મહામૂરખ માણસનું લક્ષણ. કોનું? મૂરખ નહીં, મહામૂરખ માણસનું લક્ષણ. એક તો ભૂલ કરે, ભૂલ કર્યા પછી એને કોઈ ભૂલ કહેવાય એટલે બીજાનો વાંક કાઢે. અદ્ભુત મહારાજે વાત કરી છે. મહારાજ કે જે બીજાનો વાંક કાઢે છે, બીજું કોઈ બાનું કાઢે છે, એના જેવો તો કોઈ મહામૂરખ નહીં. અને આપણે આવી મૂર્ખામી લગભગ દૈનિક જીવનમાં દરરોજ કરતા હોઈએ છીએ આપણે બધા જ, એમાં કોઈ બાકાત નથી. સ્વીકારતા શીખી જઈએ. બરાબર, કેટલી સરસ. સ્વામી મહારાજને કહે છે, મહારાજ આ તો અમને ખબર નહોતી, અમે તો એટલા બધા અજ્ઞાની છીએ. લો, સ્વામીનો દાસ ભાવ તો જુઓ. આપે અમારું અજ્ઞાન દેખાડ્યું, આપના કહ્યા વિના અમને ખબર પડત જ નહીં, એટલા માટે અમે તો અજ્ઞાનના કુવા જેવા છીએ, આપ તો જ્ઞાનના અનુપમ નિધિ છો. અતિ અજ્ઞાન દેખાય તુમ દીના, તુમ હિ કહે બિન પરે ન ચિન્હા, તેહી કર અજ્ઞાની હમ હે કૃપા, તેહી કર અજ્ઞાની હમ હે કૃપા. અમે તો અજ્ઞાનના કુવા છીએ, તુમ હો જ્ઞાન કે નિધિ અનુપા. જ્ઞાનની બાબતમાં તો અમે અંધ જેવા છીએ. જ્ઞાન કી બાત મે હમ હે અંધે, તુમ ગુરુ મિલે હો નિર્બંધે. અમે આંધળા છીએ. એ તમે મન મૂકીને વરસ્યા, અમે જન્મ જન્મના તરસ્યા. કેટલું સરસ લખ્યું જોયું. એક સદગુરુ પાસે એક શિષ્ય કેટલો કૃતજ્ઞ બને છે, કેટલો દાસ ભાવે. એ તમે મન મૂકીને વરસ્યા, અમે જન્મ જન્મના તરસ્યા. હજાર હાથે દીધું તમે પણ તોય અમે જોડી અમારી ખાલી. હજાર હાથે દીધું તમે તોય જોડી અમારી ખાલી. હવે આવો માણસ હે, કહેવાનું શું? સ્વીકારવાની જ્યાં ભાવના છે, જ્યાં દાસત્વપણું છે, જ્યાં મર્યાદા છે, મુક્તાનંદ સ્વામી એમ કહી શકાય, દાસત્વ ભક્તિના આચાર્ય મુક્તાનંદ સ્વામી એમ કહી શકાય કે સાધુતાની નકશીખ સાંગોપાંગ મૂર્તિ. જ્ઞાનની બાબતમાં અમે તો અંધ છીએ, આપ નિર્બંધ ગુરુ મળ્યા છો, એ કારણથી અમે અમારો હાથ આપના હાથમાં દીધો છે, જિંદગીભર અમારી રક્ષા કરજો. સ્વામી વિનંતી કરી, મહારાજ અમને પાછા કહેતા રહેજો. ક્યારેક ફરીવાર ભૂલ દેખાય ને તો કહેજો. યોગી સ્વામી હતા, સંતોની શિબિરમાં એક પ્રશ્ન પૂછાણો હતો, આનો વિડીયો છે, જોવા જેવો વિડીયો છે. સંતોની સંત મિશ્રની શિબિર, 300 જેટલા સંપ્રદાયના બધા સારા સારા સંતો હતા. એમાં એક પ્રશ્ન પૂછાયો કે મુમુક્ષુ સત્સંગમાં આગળ વધતો ક્યારે અટકી જાય? સાધુ થયેલો કે ગ્રહસ્થાશ્રમી, કોઈ પણ મુમુક્ષુ સત્સંગમાં હવે આગળ નથી વધવાનો, બસ ખલાસ થઈ ગયો, હવે પૂરું થઈ ગયું, મુમુક્ષુ પણ એનું મરી ગયું, બસ હવે મુમુક્ષુ સત્સંગમાં આગળ વધતો ક્યારે અટકી જાય? આ પ્રશ્ન સંતોની શિબિરમાં પૂછાયો. ઘણા બધા સંતોએ ઘણા બધા જવાબ આપ્યા, પણ કોઈનો જવાબ એવો માન્ય ન થયો. યોગી સ્વામીને એ પ્રશ્ન પૂછવામાં, યોગી સ્વામી ત્યારે બહુ નાના, યોગી સ્વામીએ જવાબ આપ્યો કે સદગુરુને જ્યારે શિષ્યને ટોકવામાં ડર લાગે ત્યારે સમજવું એ મુમુક્ષુ હવે આગળ ચાલવાનો બંધ થઈ ગયો. અને એ જવાબ એટલા બધા સંતો રાજી થયા, એટલા બધા સંતો રાજી થયા. આપણને કોઈ કહી ન શકે ત્યારે સમજવું આપણા ઉપર ભય વધી ગયા, આપણા જીવનની ગાડીમાં જ બ્રેક નીકળી ગઈ તો સમજી લેવું હવે એક્સિડન્ટની તૈયારી પૂરેપૂરી થઈ ગઈ. હે સ્વામી, મુક્તાનંદ સ્વામીએ આ રીતે મહારાજને વિનંતી કરી, હજી કરે છે. હે સ્વામી, આપ જેમ કહો એમ અમે કરીએ, અમે આપને અંતર્યામી જાણીએ છીએ, આ અંગે અમને કોઈ સંશય નથી, જે સંશય કરે તે અલગ પડી જશે. જેટલા ખપવાળા હતા, જેમને શ્રીહરિનો દ્રઢ વિશ્વાસ હતો, જેમના મનમાં કોઈ પણ જાતનું માન ન હતું,
દાસ ભાવે રહેનારા જે હતા એ દરબારો પણ બોલ્યા. સમજી ગયા ને તમે? આવા દરબારો હતા એ પણ હવે બોલ્યા, એ હવે જોડાયા બધા. ખપવાળા, વિશ્વાસવાળા, માનવીનાના અને દાસભાવવાળા. ટૂંકમાં ચાર વસ્તુ જેમાં પડ્યું હોય એ જ આ રીતે બોલી શકે, બીજો બોલી શકે. એ પણ બોલ્યા. શું બોલ્યા? આવી રીતે વિનંતી કરી. પછી બાઈ ભાઈ બધા હરિભક્ત અમે કહીએ છીએ કે આપ જેમ કહો તેમ અમે કરીએ, આમાં કોઈ સંદેહ નથી. આપની સમજણ સત્ય છે, અમારી બધી સમજણ અસત્ય છે. માટે આલોક અને પરલોકમાં આપ જ અમારી ગતિ આધાર છો. આ પ્રમાણે સહુની વાત સાંભળીને શ્રીહરિ પ્રસન્ન થયા. સહુના હૃદયમાં આનંદ સમાતો નહીં, સૌ રંગે રમવા માટે તૈયાર થયા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના ચતુર્થ પૂરમાં શ્રીહરિ નાગડકા ગામમાં રંગે રમવા તૈયાર થયા એ નામે 54મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.